કૃષ્ણના જીવનમાં તમને ખબર છે કેટલું દુઃખ છે? ખબર છે? પરિવાર એનું માનતા નહોતા. હે સાહેબ, દ્વારકામાં યમરાજ જવાની હિંમત ન કરે, યમરાજ પગે લાગે, સુદર્શન ચક્ર પેરો ભરે, ગોમતીને સમુદ્ર જેના પોક પખાડે. ઓહો, આહિર સમાજના બહેનોએ જઈને જે મહારાસનું આયોજન કર્યું હતું સાહેબ, હું મારા મોબાઈલમાં મારી ઘરે ઈંડોળે બેઠો બેઠો રડતો હતો આ દ્રશ્ય જોઈ. શું આને કૃષ્ણને પ્રેમ કર્યો છે? આટલા વર્ષે 5000 વર્ષને યાદ કરાવી દીધા. ધન્ય છે તમને બધાને. એમાં જેને જેને સેવા આપી છે એ તમે પ્રણામ કરવાને લાયક છો. આટલા વર્ષે કૃષ્ણ આપણી પાસે છે એવું સાબિત કરી દીધું. હે ગોમતી જેના પગ પખાડે, સમુદ્ર પગ પખાડે, 52 ગજની ધજા ફડાકા મારતી હોય, સુદર્શન ચક્ર પેરો ભરતો હોય અને રાજાધિરાજ મહારાજ દ્વારકાધીશની સ્વર્ગની અપ્સરાઓ રાસ કરીને એને રીઝાવે, યમરાજ પગે લાગે. આવા કૃષ્ણ બધું છોડીને હાલી નીકળ્યા. પરિવાર કપાઈ ગયો. ઓલી ગાંધારીએ શ્રાપ આપ્યો. પિંડારામાં બ્રાહ્મણો યજ્ઞ કરતા હતા, એ બ્રાહ્મણોએ શ્રાપ આપી દીધો. સાહેબ, કૃષ્ણને કોઈ શ્રાપ ના આપે, પણ ભગવાન જ આ લીલા કરે છે બધી. કૃષ્ણને કોણ શ્રાપ આપી છે? ભગવાન આ લીલા કરાવીને બ્રાહ્મણો પાસેથી સાપ લેવરાવે છે, ગાંધારી પાસેથી સાપ લેવરાવે છે. આ પોતાનું કુટુંબ કપાણું એને નજરે નિહાળ્યું. આખું કુટુંબ કપાણું એને નજરે નિહાળ્યું. વાલા તે તો સુખ રે એ લીધા કે એજી સંતાપ રે જન્મીને જાદો કુડમાં. તે સુખ લીધું કે સંતાપ? આખું કુડ કપાણું નજરે નિહાળ્યું. પ્રાચીના પીપળે પિતાંબર ઓઢીને હુઈ ગયો. સાહેબ, 5000 વર્ષે આવી વાત કરીએ ને તો 3.5 કરોડ રૂવાડા ઉભા થઈ જાય છે. સાહેબ, કોઈ અપેક્ષા નહીં. આખું કુટુંબ કપાઈ ગયું. યમરાજ હિંમત ન કરે, આવડું કુટુંબ કપાઈ ગયું, કોઈ ન રહ્યું. અને બળદેવજી જ્યારે શેષ નારાયણનો અવતાર લઈને કૃષ્ણને પ્રણામ કરી સમુદ્રમાં જતા રહ્યા. પાણી પાવા વાળું કોઈ નહીં. આ હું વાત પૂરી નહીં કરી શકું, પણ મને મારાથી બોલી હગાય એટલું બોલું છું. બાણ માર્યું જ્યારે, ત્યારે અમુક શાસ્ત્રોને અમુક સાહિત્ય એમ કહે છે કે કોઈ નહોતું, પણ રાધાજી બાજુમાં કોઈ નંબરે. સાહેબ, પ્રેમ તો જો, રાધા એ જ કૃષ્ણ છે, કૃષ્ણ એ જ રાધા છે. પરિવાર બધો કપાઈ ગયો. પ્રાચીના પીપળે ભીલે બાણ માર્યું. ત્યારે દ્વારકાનો નાથ શું બોલ્યા ખબર છે? હસતા હસતા એટલું કીધું, રાત હે રાત હે રાત હે. લોહીના ધોરિયા આયલા જાય છે. રાધાજીને કહ્યું કે તમે સીધાવો. કોઈ રહ્યું નહીં. પીળી પિતાંબરી પહેરીને ભગવાન પોઢે ગયા. રુદિયો રોવડાવે મને